અરે યશ, બહાર તો આવ, કેવો સરસ વરસાદ પડે છે. આ તે કઈ વરસાદ કહેવાય? આ તો ફળ છે. એનાથી તો ફક્ત હાથ પગના રૂંવાટા જ ભીના થાય. છાંટા પડે તો થોડા ઘણા ભીના થવાય. ફૂરા પડે તો વધુ ભીના થવાય. ફૂરા એટલે મોટા ટીપા. જો તરત બરફ થઈ જાય તો એને કરા કહેવાય. ઠંડા વિસ્તારોમાં ઘણીવાર કરા પડે છે. આપણે ચાદર, પછેડી કે શાલ ઓઢી જો વરસાદમાં રક્ષણ મેળવી શકીએ તો એને પછેડિયા વરસાદ કહેવાય. અરે આ તો જોરથી વરસાદ આવ્યો. સામેના ઘરના નળિયા પરથી તો સીધી ધાર વહે છે. એને મેવાધાર વરસાદ કહેવાય. અને જો પાકને જરૂરી હોય એટલો જ વરસાદ આવે તો એને મોલમહેર વરસાદ કહેવાય. અરે વરસાદ તો વધી ગયો. આપણે તો પલળી ગયા. જાણે એક છાંટો બીજા છાંટાને અડીને આવે છે. આ કહેવાય અનરાધાર વરસાદ. આનાથી પણ જોરદાર વરસાદ આવે તો એને કહેવાય મુશળધાર વરસાદ. મુશળધાર વરસાદને તાંબેલાધાર વરસાદ પણ કહે છે. મનન અને યશ વાતો કરતા કરતા ખેતરમાં પહોંચ્યા. વરસાદ તો કેવો જોરથી આવે છે. ખેતરના માટીના ડેફા પણ નરમ થઈ તૂટી ગયા. આ તો ડેફા ભાંગ વરસાદ કહેવાય. બહુ જોરદાર વરસાદ આવે છે. આપણે તો વાતો કરતા રહ્યા ને ખેતર તો પાણીથી છલોછલ ભરાઈ ગયા. જો કુવામાં પણ પાણી છેક ઉપર સુધી આવી ગયું. વાહ, આ તો પાણમેર વરસાદ છે. જો આ વરસાદ 5-7 દિવસ કે અઠવાડિયા સુધી ચાલુ રહે તો એને કહેવાય વરસાદની હેલી. તને ખબર છે, આપણે જુદા જુદા 12 જાતના વરસાદ વિશે જાણ્યું અને ક્યારેક એવો જોરથી વરસાદ આવે કે શબ્દો પણ ઓછા પડે તો કહેવાય બારે મેઘ ખાંગા. હું તને વરસાદ વિશે હસવું આવે તેવી કવિતા સંભળાવું. હા, સંભળાવ. લ્યો છતી છત્રીએ પામ્યો હું પલળવાની સજા. છત્રીએ માણી સમયસર ન ઉઘડવાની મજા. દેખનારાઓએ માણી ખૂબ હસવાની મજા. પણ લપસવામાં થઈ ગઈ આબરૂની ધજા. આ ઋતુમાં હું એ ભીંજાયો ઘણો, માએ કહ્યું ન જા. બહુ સાયકલ ઘસેડવાથી પાડી મેં ઘણી રજા. ન મળ્યા ગરમા ગરમ ભજીયા, દાળ વડા કે ખાજા. હતી બસ હવાયેલી પૂરીઓ પૂરી કરવાની સજા. વાહ વાહ, તે ખૂબ જ હસવું આવે તેવી કવિતા સંભળાવી મજા આવી ગઈ. હું વરસાદના 12 પ્રકાર અને આ તારી હાસ્ય કવિતા મારી મમ્મી અને મારી બહેનને સંભળાવીશ.